અમદાવાદના ઇસ્કોન બ્રિજ અકસ્માત મામલે અપડેટ મળી રહ્યા છે, જેમાં આરોપી તથ્ય પટેલની મુશ્કેલીઓ વધશે. તથ્ય પટેલની ટ્રાન્સફર વોરંટથી ધરપકડ કરવા ગ્રામ્ય કોર્ટે મંજૂરી આપી. પોલીસે ટ્રાન્સફર વોરંટથી તથ્યની કસ્ટડી મેળવી છે. થારકાર અકસ્માત કેસ મુદ્દે પોલીસ હવે તથ્ય પટેલની ધરપકડ કરશે. તથ્ય પટેલને સાબરમતી જેલમાંથી સેટેલાઇટ પોલીસ સ્ટેશને લવાયો છે. તથ્ય પટેલની વધુ પૂછપરછ કરવામાં આવશે. અત્રેના એન ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશન ખાતે તથ્યની વિરુદ્ધમાં એણે ગઈ 3/7/2023ના રોજ એક ગુનો આચરેલ હતો, જેમાં એણે બડોદર ખાતે આવેલ મો કાફે રેસ્ટોરન્ટ છે તેની દિવાલમાં પૂર ઝડપે એની ગાડી લાવીને અથાડેલ હતી અને એ 427/269 મુજબનો ગુનો અહીંયા એન ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ હતો. હવે એ ગુનાના કામે વધારે પૂછપરછ કરવાની હોય અને આરોપીને અરેસ્ટ કરવાના હોય એના માટે એને અત્યારે સેન્ટ્રલ જેલમાંથી કોર્ટના આદેશ મુજબ લાવીને આગળની કાર્યવાહી ચલાવવામાં આવી. કોર્ટના આદેશ મુજબ જે આઈપીસી 279/427 ગુનો છે એ અવેલેબલ ગુનો છે, જેને કોર્ટેજ નામદાર કોર્ટેજ એમને હુકમ કરેલા છે કે આને સીધા સેન્ટ્રલ જેલમાંથી લઈ લેવા અને એને અરેસ્ટની પ્રોસેસ અને બીજી પૂછપરછ કરી અને પાછા સેન્ટ્રલ જેલને હવાલે મૂકવાના.